હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 2 માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા એક ક્વેશ્ચન તમારા માટે, જેનો જવાબ આપશો એ લખવાનો છે કોમેન્ટ બોક્સમાં. ક્વેશ્ચન તમારા માટે એવો છે કે શૈલેષ પાઠક એમને હાલમાં કઈ સંસ્થાના સેક્રેટરી જનરલ તરીકે નામાંકિત કરવામાં આવેલા છે, તો નિયુક્ત કરવામાં આવેલા. ઓપ્શન આપેલા છે, તમને જેટલું પણ યાદ આવે એટલું લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સમાં. વિડીયો પોઝ કરી તમારો આન્સર લખો કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 2 માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં કયા દેશમાં 14 પાયલટ વેલ છે સમુદ્ર કિનારે ફસાઈ જવાની ઘટના જોવા મળી છે? આ ઘટના એ ટાઈપની છે કે સમુદ્રના મોજા ઊંચા ઊંચા આવતા હોય તો એની સાથે વેલ માછલી છે, બરાબર, એ તરીને દરિયાના કિનાર સુધી આવી જાય. પછી જ્યારે પાણી પાછું જાય દરિયામાં, બરાબર, તો ત્યારે એ કિનારા ઉપર માછલી ફસાઈ જાય. તો આ ટાઈપની 14 માછલી ફસાવાની ઘટના જોવા મળી છે સમુદ્રના કિનારામાં, અને આ શ્રીલંકામાં. એવું નથી કે આ ઘટના પહેલી વાર જોવા મળી છે, આવી ઘટનાઓ અગાઉ પણ બનેલી છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હવે અગત્યનું એ માટે છે કે આ 14 માછલીઓ ફસાણી હતી, એમાંથી 11 માછલીઓ છે, બરાબર, એ મૃત્યુ પામેલી, અને 3 માછલી છે, બરાબર, એ બચાવ દળે ફરી પાછી સમુદ્રમાં ધકેલી. બરાબર, આ ટાઈપની એક બહુ મોટી ઘટના બની હતી ઓસ્ટ્રેલિયાની અંદર. ઓસ્ટ્રેલિયામાં આશરે 200 વેલ માછલી છે એ સમુદ્રના કિનારે ફસાઈ ગઈ હતી અને પછી મૃત્યુ પામી હતી, 200 થી પણ વધારે. તો બાકી આવી ઘટનાઓ છે અમેરિકાના સમુદ્રના પણ જોવા મળેલી છે અને ન્યુઝીલેન્ડમાં પણ જોવા મળેલી. ક્લિયર? તો આટલા દેશોની અંદર આવી બધી ઘટનાઓ જોવા મળેલી છે. એમાંથી અત્યારે આ શ્રીલંકામાં આ ટોપિક ચર્ચામાં હતો. બાકી વિશ્વ વેલ દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ વેલ દિવસ 19મી ફેબ્રુઆરી આ વર્ષે ઉજવાય. પણ દર વર્ષે 19 ફેબ્રુઆરી નથી આવતો. દર વર્ષે ક્યારે આવે? ફેબ્રુઆરી મહિનાના 3જા રવિવારે. અહીં સુધી યાદ રાખીશું, બરાબર. બાકી હાલમાં શ્રીલંકાનો સ્વતંત્રતા દિવસ છે એ 4 ફેબ્રુઆરી ઉજવાયો હતો. તો શ્રીલંકાનો 75મો સ્વતંત્રતા દિવસ હતો. તો એટલા પોઈન્ટમાંથી યાદ રાખજો. અલ્ટ્રાસેટ નામનો સેટેલાઇટ હાલમાં નાસાએ લોન્ચ કરવાની જાહેરાત કરેલી છે. આ અલ્ટ્રાસેટ કયા દેશનું સૌથી પહેલું ટેલિસ્કોપ મિશન છે? આ દેશે અત્યાર સુધીમાં કોઈ પણ ટેલિસ્કોપ મિશન નથી કરેલું, બરાબર. આ દેશનું સૌથી પહેલું ટેલિસ્કોપ મિશન છે, બરાબર. નાસા લોન્ચ કરે છે, પણ આ પ્રોજેક્ટ અમેરિકાનો નથી. આ પ્રોજેક્ટ કોનો છે? તો કે ઇઝરાયલનો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ અલ્ટ્રાસેટ નામનો જે સેટેલાઇટ છે 2026માં લોન્ચ કરશે નાસા. તો કયા વર્ષે અલ્ટ્રાસેટ નામનો સેટેલાઇટ લોન્ચ થવાનો છે એવો પણ ક્વેશ્ચન પૂછે. તો 2026માં આ અલ્ટ્રાસેટ નામનો સેટેલાઇટ લોન્ચ થશે અને ઇઝરાયલમાં સૌથી પહેલું ટેલિસ્કોપ મિશન. બાકી અલ્ટ્રાસેટ છે, બરાબર, એનું પૂરું નામ પણ છે અલ્ટ્રા વાયોલેટ ટ્રાન્ઝિએન્ટ એસ્ટ્રોનોમી સેટેલાઇટ. આ એનું પૂરું નામ છે અલ્ટ્રાસેટ. અને બાકી ઇઝરાયલ છે, ઇઝરાયલની જે સ્પેસ એજન્સી છે એનું નામ પણ યાદ રાખી લઈએ આપણે. ઇઝરાયલની જે સ્પેસ એજન્સી છે આને લોન્ચ નથી કરવાની, લોન્ચ કરવાની છે અમેરિકાની સ્પેસ એજન્સી, જેનું નામ છે નાસા. તો આ ઇઝરાયલની સ્પેસ એજન્સીનું નામ પણ આપણે યાદ રાખી લઈએ ખાલી, એનું નામ છે ઇઝરાયલ સ્પેસ એજન્સી. બાકી થોડુંક ઇઝરાયલનું રિવિઝન કરાવું તો હમણાં ત્યાં પ્રધાનમંત્રી બદલાઈ ગયા છે. પહેલા યાર લેપિડ હતા અને હવે બેન્જામિન નેતાન્યાહુ છે એ ફરી વખત આ ઇઝરાયલના પ્રધાનમંત્રી બની ગયા છે. એમની પાર્ટીનું નામ પૂછી શકે, લિકુડ પાર્ટી એમની પાર્ટીનું નામ છે. ઇઝરાયલની સંસદને નેસેટ કહેવાય છે, બરાબર. ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી અને ભારતની ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ આ બંને મળીને મીડિયમ રેન્જ સરફેસ ટુ એર મિસાઇલ છે એનું નિર્માણ કરશે. આ માટે આપણે એગ્રીમેન્ટ કર્યા છે. એટલા ઇઝરાયલ વિશેના અગત્યના પોઈન્ટ આપણે યાદ રાખી લઈએ. બધા જ પોઈન્ટ છે. હાલમાં જ કયું રાજ્ય મુલેઠીની ખેતી કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બનશે? તો મુલેઠી છે, બરાબર, એક પ્રકારની ઔષધિ છે અને આનું ઉત્પાદન કરશે હિમાચલ પ્રદેશ. ઓપ્શન સી આપણો આન્સર થશે. મુલેઠીની સૌપ્રથમ કોમર્શિયલ ખેતી કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું હિમાચલ પ્રદેશ. આ તમે જોવો છો, આ છે મુલેઠી. એનો પાવડર પણ યુઝ થાય છે અને એની સ્ટિક પણ આપણે યુઝ કરીએ છીએ એઝ અ ઔષધિ તરીકે. તો ભારતની અંદર આનું ઉત્પાદન નથી થતું. દર વર્ષે આપણે આની આયાત કરીએ છીએ. 8000 ટન જેટલી મુલેઠી છે એનું ભારતમાં આયાત કરવામાં આવે છે દર વર્ષે. આનું અંગ્રેજી નામ પણ યાદ રાખી લો. કદાચ અંગ્રેજી નામમાં પણ આપણે મુલેઠીનું અંગ્રેજી નામ યાદ રાખીશું, લિકોરાઇસ.
લિકોરાઇસના નામથી પણ આને ઓળખવામાં આવે છે. શેમાં ઉપયોગમાં આવે? ગળાના રોગમાં, જઠર, લીવર, હાઈ બ્લડ પ્રેશર આવા ઘણા બધા રોગોની અંદર છે આ મુલેઠી છે યુઝ થાય. મોટા ભાગની મુલેઠી છે આપણે કયા દેશમાંથી આયાત કરીએ છીએ? તો કે અફઘાનિસ્તાનમાંથી. બાકી હિમાચલ પ્રદેશની વાત આવી છે તો ત્યાં નવા રાજ્યપાલ બન્યા છે શિવ પ્રસાદ શુક્લા. અવારનવાર આપણે ક્યારેક ને ક્યારેક ચર્ચામાં આવશે એવા ટોપિક આપણે લેતા જશું એટલે આપણને આ બધું સેટ થઈ જશે. બાકી મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા છે. તે હમણાં ઇલેક્શન થયું હતું ગુજરાતની જોડે, બરાબર? તો ત્યાં નવા મુખ્યમંત્રી પણ બન્યા સુખવિન્દરસિંહ સુખુ. ત્યાં કોંગ્રેસ પાર્ટી જીતી તો ત્યાં મુખ્યમંત્રી બન્યા સુખવિન્દરસિંહ સુખુ. AFINDEX 2023 આ યુદ્ધ અભ્યાસનું આયોજન ભારતમાં કયા સ્થળે કરવામાં આવશે? આ યુદ્ધ અભ્યાસનું આયોજન છે ભારતમાં થવાનું છે, બરાબર? AFINDEX યુદ્ધ અભ્યાસ છે આ ભારત અને આફ્રિકા વચ્ચે થશે, આફ્રિકી દેશો વચ્ચે થશે, બરાબર? એક આવો જ યુદ્ધ અભ્યાસ છે ઓઝ ઇન્ડેક્સ, AUS ઇન્ડેક્સ. ઓઝ ઇન્ડેક્સ છે, બરાબર? એ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે. ક્લિયર? આ ઓઝ ઇન્ડેક્સ ને પણ યાદ રાખીશું અને બાકી આ આફ ઇન્ડેક્સ છે ભારત અને આફ્રિકાના દેશો વચ્ચે, બરાબર? તો કુલ કેટલા આફ્રિકાના દેશો વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થશે? તો કે કુલ આફ્રિકાના 20 દેશો આની અંદર જોડાશે. હવે ક્વેશ્ચન મારો એવો છે કે આ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન ક્યાં થશે? આનું આયોજન થશે પુણેમાં, મહારાષ્ટ્રના. ઓપ્શન સી અહીં મારો આન્સર થશે. હાલમાં જ AFINDEX યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન ભારતના મહારાષ્ટ્રના પુણે ખાતે કરવામાં આવશે. પુણેમાં કઈ જગ્યાએ થશે? ઔનદ મિલિટરી સ્ટેશન ખાતે આ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવશે. અત્યાર સુધીમાં આ યુદ્ધ અભ્યાસનું કેટલામું સંસ્કરણ છે? 2023 ના રોજ. 2023 ના રોજ આ યુદ્ધ અભ્યાસનું બીજું સંસ્કરણ છે. ભારત અને આફ્રિકી દેશો વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થશે. 20 આફ્રિકા દેશો આમાં ભાગ લેશે. બાકી ઓઝ ઇન્ડેક્સને પણ યાદ રાખી લઈએ, ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે. બાકી આફ્રિકાની વાત આવી છે તો સાઉથ આફ્રિકાની અંદર હમણાં આઈસીસી ની બે ઇવેન્ટ થઈ. એક તો આઈસીસી અંડર-19 વુમન્સ T20 વર્લ્ડ કપ થયેલો અને એક આઈસીસી વુમન્સ T20 વર્લ્ડ કપ થયેલો, બરાબર? એક અંડર-19 માટે થયેલો અને એક રેગ્યુલર T20 વર્લ્ડ કપ થયેલો મહિલાઓનો. બંનેનું આયોજન છે સાઉથ આફ્રિકાની અંદર થયેલું હતું. અંડર-19 વાળો હતો એનું ટાઇટલ કોણે જીત્યું? તો કે ભારતે જીત્યું, બરાબર? અને એમાં ભારતીય ટીમની કેપ્ટન કોણ હતી? તો કે શેફાલી વર્મા, બરાબર? અને બાકી જે નોર્મલ હતો આઈસીસી મહિલા T20 વર્લ્ડ કપ એનું ટાઇટલ જીત્યું ઓસ્ટ્રેલિયાએ. તો આટલા પોઈન્ટ યાદ રાખીએ. બાકી નાઇજીરિયા પણ ચર્ચામાં, તો નાઇજીરિયા પણ આફ્રિકી દેશ છે. ડિમોનેટાઇઝેશન કર્યું હાલમાં જ આફ્રિકાએ, જેમ આપણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 8 નવેમ્બર 2016 આ એ દિવસે ડિમોનેટાઇઝેશન કર્યું હતું, નોટબંધી કરી હતી. એવી જ રીતે નાઇજીરિયાએ પણ કર્યું. ત્યાંનું ચલણ છે નાયરા. તો નાયરા છે એની કઈ કઈ કરન્સી છે એને ડિમોનેટાઇઝેશન કરી? તો કે 1000 વાળી, 500 વાળી અને 200 વાળી આટલી કરન્સી છે એનું ડિમોનેટાઇઝેશન કર્યું, બરાબર? તો આવો પણ પ્રશ્ન પૂછી શકે કે હાલમાં કયા આફ્રિકી દેશે ડિમોનેટાઇઝેશન કર્યું હતું, કઈ કઈ ચલણની નોટોનું કર્યું? તો 1000, 500 ને 200 નાયરા, બરાબર? હાલમાં કોબ્રા વોરિયર યુદ્ધ અભ્યાસ છે એમાં ભારતીય વાયુસેના ભાગ લેશે. એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું? કોબ્રા વોરિયર જે યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એનું આયોજન થશે યુકે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ કોબ્રા વોરિયર યુદ્ધ અભ્યાસ છે એમાં ભારતીય વાયુસેના ભાગ લેવાની છે. આયોજન યુકેમાં એટલે કે યુનાઇટેડ કિંગડમમાં થવાનું છે. યુકેમાં કઈ જગ્યાએ? તો કે વેડિંગ્ટન એરબેઝ છે ત્યાં આ યુદ્ધ અભ્યાસનું આયોજન થશે. એમાં ઘણા બધા દેશો ભાગ લેશે. ફિનલેન્ડ, સ્વીડન, સાઉથ આફ્રિકા, સિંગાપુર, આવા કેટલા બધા દેશો છે આ યુદ્ધ અભ્યાસમાં જોડાશે. ભારત પણ આમાં જોડાશે. બાકી ભારત અને યુકે વચ્ચે થતા દ્વિપક્ષીય યુદ્ધ અભ્યાસમાં થોડાક યાદ રાખી લે. ભારત યુકે વચ્ચે જે યુદ્ધ અભ્યાસ થાય છે એમાં એક તો છે અજય વોરિયર, ઇન્દ્રધનુષ યુદ્ધ અભ્યાસ અને કોન્કોર્ડ યુદ્ધ અભ્યાસ. આ બધા યુદ્ધ અભ્યાસ છે ભારત અને યુકે વચ્ચે થાય છે. બાકી એક બાયો એશિયા ઇવેન્ટ ભારતની અંદર થવાની છે તેલંગાણા રાજ્યમાં. તો આ એની અંદર પાર્ટનર કન્ટ્રી કયું બન્યું? તો કે યુકે. આન્સર આવશે યુકે. અજંતા ઇલોરા ઇન્ટરનેશનલ ફેસ્ટિવલનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? અજંતા ઇલોરાની ગુફા મહારાષ્ટ્રમાં આવેલી છે. તો બધા ઓપ્શન છે મેં તમને મહારાષ્ટ્રના જ આપેલા છે. હવે નાસિક 2 વાર આવી ગયું છે પણ નાસિક આન્સર નથી આપણો. આપણો આન્સર શું છે કે ઔરંગાબાદ.
તો ઓપ્શન સી આપણો આન્સર. તો હાલમાં જ અજંતા ઇલોરા ઇન્ટરનેશનલ ફેસ્ટિવલ છે એનું આયોજન મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ ખાતે કરવામાં આવેલું છે. હવે તમને ઓપ્શનમાં ઔરંગાબાદ પણ ન આપે અને તમને છત્રપતિ સંભાજીનગર આપે તો ધ્યાન રાખવાનું, કેમ કે ઔરંગાબાદનું નામ બદલી અને મહારાષ્ટ્ર સરકારે નવું નામ શું જાહેર કર્યું તો કે છત્રપતિ સંભાજીનગર. ખાલી સંભાજીનગર પણ આપી શકે તમને ઓપ્શનમાં, તો બધું ધ્યાન રાખવાનું. બાકી અજંતા ઇલોરાની ગુફાની વાત કરી લઈએ. અજંતાની ગુફામાં કુલ 29 ગુફા છે અને આ તમામ ગુફાઓ છે બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી. આ તો વાત થઈ અજંતાની. ઇલોરાની ગુફા છે એમાં કુલ 34 ગુફા છે, એમાંથી 17 હિન્દુ ધર્મ છે, 12 બૌદ્ધ ધર્મની છે અને 5 જૈન ધર્મની છે. બાકી અજંતા ઇલોરાની ગુફા છે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે, એ પણ આપણે યાદ રાખીશું. બરાબર, આટલા અગત્યના પોઈન્ટ આપણે યાદ રાખવાનું. ચલો તમને એક પ્રશ્ન પૂછી લો અહીંયા. અજંતા ઇલોરાની ગુફા છે એને યુનેસ્કોએ ક્યારે વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપેલો છે? બરાબર, તો એ તમે મને કહેશો કોમેન્ટમાં. પર્યાવરણ સંરક્ષણ માટેની યુથ 20 ઇન્ડિયા શિખર સંમેલન છે એનું આયોજન કઈ સંસ્થામાં કરવામાં? પર્યાવરણ સંરક્ષણ માટે યુથ 20 નું આયોજન થયું છે અને આ મહારાજા સયાજી ગાયકવાડ યુનિવર્સિટી વડોદરા ખાતે આનું આયોજન. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ પર્યાવરણ સંરક્ષણ માટે યુથ 20 શિખર સંમેલનનું આયોજન મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી વડોદરા એટલે કે ગુજરાતમાં કરવામાં આવેલું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે આનું ઉદ્ઘાટન કર્યું. થીમ યાદ રાખી લેશું, ક્લાઇમેટ ચેન્જ એન્ડ ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન મેકિંગ સસ્ટેનેબિલિટી અ વે ઓફ લાઈફ આ એની થીમ છે. અને કયું મંત્રાલય છે જેણે આનું આયોજન કર્યું તો કે રમત ગમત અને યુવા બાબતોનું મંત્રાલય. ઓપ્શનમાં કન્ફ્યુઝ કરવા માટે વિદેશ મંત્રાલય આપી શકે, તમને સાંસ્કૃતિક મંત્રાલય આપી શકે, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય આપી શકે. બરાબર, આવા બધા મંત્રાલય તમને કન્ફ્યુઝ કરવા માટે ઓપ્શનમાં સેટ કરી શકે. પણ રમત ગમત યુવા બાબતોના મંત્રાલયે આનું આયોજન કર્યું. ક્વિક ન્યૂઝ ઉપર આવી જાય. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં સિંગારેની થર્મલ પાવર પ્લાન્ટ છે, બરાબર, એ એક ફ્લુ ગેસ ડિસલ્ફરાઇઝેશન પ્લાન્ટ એની અંદર બનાવવામાં આવી રહ્યું છે. તો આ કયા રાજ્યમાં આવેલું છે? હાલમાં જ આ સિંગરેની થર્મલ પાવર પ્લાન્ટ છે ત્યાં એક ફ્લુ ગેસ ડિસલ્ફરાઇઝેશન પ્લાન્ટ છે બનાવવામાં આવી રહ્યું છે. આ તેલંગાણા રાજ્યમાં આવેલું છે સિંગરેની. ડિસલ્ફરાઇઝેશન નોર્મલી આ થર્મલ પાવર પ્લાન્ટ હોય ત્યારે એમાંથી ઘણા બધા ગ્રીન હાઉસ ગેસ નીકળતા હોય, એમાંથી એક છે સલ્ફર ડાયોક્સાઇડ. તો સલ્ફર ડાયોક્સાઇડ છે, બરાબર, એને દૂર કરવામાં આવે. બરાબર, હવામાં ખુલ્લો મૂકવામાં આવે એ પહેલા એને દૂર કરવામાં આવે. આના જે ગેસીસ હોય થર્મલ પાવર પ્લાન્ટમાંથી નીકળે એ પહેલા આમાંથી હવામાં ખુલ્લો મૂકવામાં આવે એ ગેસીસને, એની પહેલા સલ્ફર ડાયોક્સાઇડ છે એને દૂર કરવામાં આવે. તો એને કહેવાય ડિસલ્ફરાઇઝેશન. બરાબર, તો એ ટાઈપનો પ્લાન્ટ સ્થાપવામાં આવશે. અને ભારતમાં હજી મોટા ભાગની જે ઇલેક્ટ્રિસિટી છે એ થર્મલ પાવર પ્લાન્ટમાંથી જનરેટ થાય છે. ભારતના રક્ષા સચિવ તરીકે કોને ઓક્ટોબર 2024 સુધી કાર્યકાળની અંદર વિસ્તાર કરવામાં આવ્યો છે? પરમાને ગિરધર, બરાબર, તો એમને રક્ષા સચિવ તરીકેનો જે પદભાર છે ઓક્ટોબર 24 સુધી એક્સટેન્ડ કરી દેવાયો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, હાલમાં આ યોજનાને 4 વર્ષ પૂરા થયા છે 24 ફેબ્રુઆરી 2023 પ્રશ્ન એટલો છે કે પ્રત્યેક કિસાનને આ યોજના અંતર્ગત પ્રતિ વર્ષ કેટલી રકમ આપવામાં આવે છે? તો પ્રતિ વર્ષ છે, બરાબર, 6,000 રૂપિયાની રકમ આપવામાં આવે છે. 2,000 રૂપિયાના 3 હપ્તા કરીને 6,000 રૂપિયા આખા વર્ષ દરમિયાન આપવામાં આવે છે. યોજનાની શરૂઆત થઈ હતી 24 ફેબ્રુઆરી 2019. ઇન્ડિયન બ્યુરો ઓફ માઇન્સ એમનો 1 માર્ચ 2023 રોજ સ્થાપના છે, એની 75મી વર્ષગાંઠ છે. આ અવસર ઉપર એ આ દિવસને ખનિજ દિવસ તરીકે ઉજવશે. ક્વેશ્ચન એવો છે કે આનું મુખ્ય મથક કયા શહેરમાં છે? ઇન્ડિયન બ્યુરો ઓફ માઇન્સનું મુખ્ય મથક મહારાષ્ટ્રના નાગપુરમાં છે. ક્વેશ્ચનમાં એવો પણ પૂછે કે 1 માર્ચને કયા દિવસ તરીકે ઉજવશે? તો કે ખનિજ દિવસ અથવા તો ખનન દિવસ. બરાબર, હાલમાં જ નાસાએ કઈ કંપની સાથે મળીને ક્રૂ 6 મિશન છે એનું આયોજન ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર કર્યું? તો SpaceX સાથે મળીને કર્યું. આ માટે રોકેટ જે યુઝ કર્યું એનું નામ છે ફાલ્કોન 9. હાલમાં કઈ કંપનીએ તમિલનાડુ રાજ્યમાં વિશ્વનો સૌથી મોટો ઇલેક્ટ્રિક વ્હીકલ હબ બનાવવાની જાહેરાત કરી છે?
ઓલા ઇલેક્ટ્રિક છે એ વિશ્વનો સૌથી મોટો ઇલેક્ટ્રિક વ્હીકલ હબ બનાવશે તમિલનાડુ. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી શિમોગા એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું? કર્ણાટક રાજ્યમાંથી કર્યું શિમોગા એરપોર્ટનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. 19મી કોમનવેલ્થ પાર્લામેન્ટરી એસોસિએશન ઇન્ડિયા ઝોન 3 સંમેલન છે એની બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? રાજ્યનું નામ છે સિક્કિમ. સિક્કિમમાં આનું આયોજન કરવામાં આવેલું. સિક્કિમની રાજધાની ગંગટોકમાં. સિક્કિમમાં કઈ જગ્યાએ ઊભું છે તો ગંગટોક. સિક્કિમમાં પણ ભારતના નવા રાજ્યપાલ બન્યા છે. કોણ બન્યા છે? લક્ષ્મણ પ્રસાદ શર્મા. એમને પણ આપણે યાદ રાખી લઈએ. હાલમાં બનેલા ભૂટાનના સૌ પ્રથમ ડિજિટલ નાગરિકનું નામ જણાવો. તો ભૂટાનના સૌથી પહેલા ડિજિટલ નાગરિક બન્યા છે જિગ્મે નામગીલ વાંગચુક. એમને પણ યાદ રાખી લઈએ. બાકી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણું પેઇડ કન્ટેન્ટ છે તમે એક્સેસ કરી શકો છો. બરાબર, તો ઈ મેગેઝિન છે, જે ટેસ્ટ છે એ બધું તમે એક્સેસ કરી શકો છો. વીકમાં આપણે 4 વીકલી ઈ મેગેઝિનના પબ્લિશ કરીએ છીએ. ડેઇલી કરંટ અફેરની પીડીએફ પણ ડેઇલી વિડીયોની સાથે જે લેક્ચરની પીડીએફ હોય છે તો એ તમે એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકો છો પેઇડ કોર્સ લઈને. બરાબર, વીકલી ઈ મેગેઝિન છે એ તમને વાંચવામાં મજા આવે એવી રીતે આખી પીડીએફ ડિઝાઇન કરીએ છીએ આપણે. બરાબર, તો ફોનના માધ્યમથી પણ તમે સહેલાઈથી રીડ કરી શકો એવા ફોન્ટ આપણે સેટ કરીએ છીએ. બાકી ટેસ્ટ આપી શકો છો. ટેસ્ટની અંદર છે તમે ઇન્સ્ટન્ટ સોલ્યુશન મેળવી શકો છો. વીકમાં 4 યુનિટ ટેસ્ટ આવશે અને 4 ઈ મેગેઝિન આવશે. બરાબર, સોરી વીકમાં નહીં, મંથમાં 4 યુનિટ ટેસ્ટ અને 4 ઈ મેગેઝિન છે આખા મંથમાં આવશે. અને એક મંથલી ઈ બુક આવશે જેમાં આખા મહિનાના કરંટ અફેર છે બરાબર એ કવર કરેલા હશે. બરાબર, તો ઈ બુકની અંદર છે કન્ટેન્ટ બધું સેમ જ હશે જે ઈ મેગેઝિનમાં હશે. બરાબર, ખાલી એક જ પીડીએફ ની અંદર બધા કરંટ અફેર કવર થઈ જશે. એ ટાઈપનું મર્જર કરીને આખો મંથ પૂરો થાય પછી પીડીએફ પબ્લિશ કરવામાં આવશે. ક્લિયર? તો આ ટાઈપની બધી ફેસિલિટી છે તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે. બરાબર, તો જેમને પણ ઈચ્છા છે 999 રૂપિયા કોર્સની પ્રાઇસ છે, તમે જેમને ઈચ્છા છે લઈ શકે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.